શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એનું પ્રકરણ નંબર 2 કાનથી કાન, તેમાં આપણે પાના નંબર 14 આવ્યા છીએ। તો બધા બાળ મિત્રો મારી સાથે પાના નંબર 14 કાઢશે, કેમ કે આગળના વિડીયોમાં આપણે પાના નંબર 13 સુધી ભણી ગયા છીએ। તો પાના નંબર 14માં આપણને એવું કીધું છે બાળ મિત્રો કે તમે જોયેલા કે પાળેલા પ્રાણી વિશે માહિતી મેળવો। તે કયું પ્રાણી છે એવું આપણને કીધું છે। તો એમાં આપણે લખવાનું છે કે તે કૂતરો છે। જે પ્રાણી આપણે પાળ્યું છે ને તે કૂતરો છે એવું આપણે લખવાનું છે। ત્યાર પછી કીધું છે કે તેને કોઈ નામ આપવામાં આવ્યું છે। તે પશુ છે કે પક્ષી છે? તો હા, તેને મોતી નામ આપવામાં આવ્યું છે અને તે પશુ છે। ત્યાર પછી છે તેને એ નામ કોણે આપ્યું છે? તો તેને એ નામ મારા મોટા ભાઈએ આપ્યું છે એવું તમારે લખવાનું છે। તેને શું ખાવું ગમે છે? તો તેને બાળમિત્રો બિસ્કિટ ખાવા ગમે છે। ત્યાર પછી છે દિવસમાં તેને કેટલી વાર ખાવાનું આપવામાં આવે છે? તો તેમાં લખવાનું છે બાળમિત્રો કે તેને દિવસમાં 5 થી 7 વાર ખાવા દેવામાં આવે છે। ત્યાર પછી છે કે તે ક્યારે સૂવે છે અને તે કેટલા સમય માટે સૂવે છે? તો તે સવારે અને સાંજે સૂવે છે અને તે 15 મિનિટથી વધારે સૂવે છે। ત્યાર પછી છે આ પ્રાણીની સંભાળ રાખવાની કોઈ ખાસ રીત છે? કેવી રીતે? હા, તો તેમને નવરાવતી વખતે ધ્યાન રાખવું પડે છે કે તેને ગરમ પાણીમાં નહાવું જ ગમે છે। ત્યાર પછી છે તે ગુસ્સે થાય છે ક્યારે અને કેવી રીતે તમે જાણી શકો છો કે તે ગુસ્સામાં છે? તો હા, જ્યારે એ રમતો રમતો હોય તો તેને છેડો તો તેને ગુસ્સો આવે છે। શું તેની ચામડી પર વાળ કે પીંછા છે? તો હા, તેની ચામડી પર વાળ છે। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછીનું પેજ છે પેજ નંબર 15। ચલો બધા બાળ મિત્રો મારી સાથે પેજ નંબર 15 કાઢશે। તેમાં આપણને કીધું છે કે તમે તેના કાન જોઈ શકો છો? તો હા, તેના કાન જોઈ શકીએ છીએ। ત્યાર પછી છે શું તે બચ્ચું છે કે થોડુંક મોટું કે પછી એકદમ વૃદ્ધ છે? તો તે થોડુંક મોટું છે। ચલો લખો। ત્યાર પછી છે આ પાલતુ પ્રાણી ઈંડા આપે છે કે બચ્ચાને જન્મ આપે છે? તો હા, આ પાલતુ પ્રાણી છે તે બચ્ચાને જન્મ આપે છે। મેં તમને કહ્યું હતું ને બાળ મિત્રો કે જેના કાન આપણે જોઈ શકીએ તે બચ્ચાને જન્મ આપે છે અને જેના કાન આપણે જોઈ શકતા નથી તે ઈંડા મૂકે છે। ત્યાર પછી છે તેને બચ્ચા છે કેટલા? તો ના, તેને બચ્ચા નથી। ત્યાર પછી આપણને કીધું છે બાળ મિત્રો કે તે પ્રાણીનું ચિત્ર દોરો અને તેમાં રંગ પૂરો અને તેને તમારી પસંદગીનું નામ આપો। તો બાળ મિત્રો તમારે આ જગ્યાની અંદર એક પ્રાણીનું ચિત્ર દોરવાનું છે જે આપણે પાળ્યું છે ને ઘરમાં, મોતી નામનું કૂતરું, તે ત્યાં કૂતરાનું ચિત્ર દોરવાનું છે અને નીચે તેનું નામ લખવાનું છે મોતી। જો અહીંયા લખ્યું છે, દેખાય છે? સરસ। હવે આપણે પેજ નંબર એના પછીનું આવ્યા છીએ। એના પછીનું પેજ નંબર છે 16। ચલો 16 નંબરનું પેજ કાઢો બાળ મિત્રો। કાઢ્યું? હા, ત્યાં આપણને કીધું છે કે આ પક્ષીને જુઓ, તેનું નામ લખો। શું તમે જાણો છો કે આ આપણું રાષ્ટ્રીય પક્ષી છે? જો બાળ મિત્રો આ ચિત્ર તમને મોરનું દેખાય છે ને? આ શેનું ચિત્ર છે? મોરનું છે। તો તે ક્યાં રહે છે? તો તે વનવગડામાં અને લીલોતરી હોય ને ત્યાં વધારે રહે છે। કોણ? મોર। ખેતરોમાં ને એવી જગ્યાએ। આ પક્ષી હવે ઘણા વિસ્તારોમાં ઘર આંગણે જોવા મળતું નથી। આવું શા માટે થયું છે? તો હવે જંગલો ને વૃક્ષને એનું પ્રમાણ ઓછું થઈ ગયું છે એટલે બહુ જોવા મળતું નથી
અને લોકો શિકાર પણ વધારે કરે છે. એટલે આ પક્ષી છે જે મોર એ ઘર આંગણે જોવા મળતું નથી અને શહેરોમાં તો જોવા ભાગ્યે જ મળે છે, ગામડામાં વધારે જોવા મળે. અહીંયા આપણે નીચે એનું નામ લખવાનું છે, મોર. ચલો લખો. ત્યાર પછી એવું કીધું છે, તમારું પોતાનું પક્ષી બનાવો. તો બાળ મિત્રો, અહીંયા તમને એક પેપર લેવાનું છે અને પેપરથી આવી રીતે આકારો બનાવીને એક પક્ષી આખું તૈયાર કરવાનું છે. 1 નંબર, પછી 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર અને 6 નંબર અને 7 નંબર, એવી રીતે તમારે બધા ભેગા કરીને એક પોતાનું પક્ષી બનાવવાનું છે. આ તમારે ઘરે હોમવર્કમાં કરવાનું છે. અહીંયા આપણો પાઠ 2 પૂરો થયો છે, કાનથી કાન. હવે પછીના વિડીયોમાં આપણે પાઠ 2 કાનથી કાન તે આઈડલમાં શરૂ કરીશું. જય શ્રી કૃષ્ણ.